તો જુઓ સવારના 6 વાગેલા છું અને થોડું થોડું અજવાળું થઈ ગયું છે, કારણ કે ઉનાળાનો ટાઈમ છે એટલા માટે. અને મમ્મી અત્યારે ભેંસો દોઈ રહ્યા છે. હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં નહીં? તો બધાને ગુડ મોર્નિંગ. અને આજે આપણે વહેલા ઉઠ્યા છીએ કારણ કે મમ્મીએ કીધું કે આજે આપણે ગાય વિવાય બી છે. કાલ સાંજે કીધું હતું આપણે મોડા, અને એટલા માટે જો વહેલા ઉઠ્યા છે. અને મમ્મી બી આપણે છાપડ આવી ગઈ છે એટલે એને ઉઠાડ્યો એટલે આપણે વહેલા છાપડા આવી ગયા છે. અને ગાય વિવાય બી છે તો આપણે ખરા ને ત્યાં આપણે સાગરધનનું કટ્ટું મમ્મીએ કીધું છે કે અત્યારે ડેરી ચાલુ છે ને, તો ત્યાં આપણે લઈ આવી. અને જો આવતા ગાય ન વિવાઈ જાય ને તો તમને બતાવીએ. તો ચલો ફટાફટ ડેરી જઈ અને સાગરધનનો કટ્ટું આપણે બાઇક ઉપર લઈ અને આવીને તમને મળીએ. વિવાણી છે તો એના માટે મમ્મીને લેડિયું લાવ્યા છે. તો લેડિયું ખવડાવીને તો અત્યારે એને મેલી પડી નથી, તો મેલી પડી જાય. અને હવે છે તો એને ખવડાવવા માટે આ રીતે ખોંડ તો લાવવું જ પડે, જેથી હવે દૂધ વધારે કાઢે એટલા માટે. સાગરદાન મૂકી દીધું છે અને ગાય ખાય છે. અને જુઓ અમારી ગાયને આવી છે બેબી, એટલે કે રેલ્લો આવ્યો છે, રેલી નથી. આમ તો રેલી આવ્યો તો સારું હતું. ટચુકડું હજુ તો એનું ઊભું એ નહીં થઈ શકે, કારણ કે એને પગ ખરા ને એટલા બધા કામ આવી નહીં. કેટલું ક્યુટ છે જુઓ, નાનું ટચુકડું. ખબર નહીં પડતી. અને જુઓ એના મમ્મીના પેટમાંથી હમણાં જ આવ્યું છે. તો જુઓ, હા કલાક નહીં થયું. આમ તો તમને બતાવત, પણ આપણે તમને બતાવ્યા મોરી ગાય વિવાઈ જઈ. અને તે દિવસ તમને કીધું હતું ને. જુઓ ઊભું થવાનું ટ્રાય કરે છે. મમ્મી ઊભું કરજે. નહીં થતું? રેલો તો કાઠો ના હોય. હા પોષકણ છે ને. હા હા એવું. હા વાગશે એટલે નહીં થતું. હા ગાયને ખવડાવ્યું નહીં વધારે તમે તો તાન. નહીં થઈ શકતું. પગ જ જો કે દોઢા નાખે છે. આ પગ જ દોઢા નાખે છે. તો જો હજી મેલી પડી નથી. પડી છે મમ્મી? એવું તો મેલી પડી નથી. તારું દી આપણે કૂતરોનું ધ્યાન આપવું પડશે. ગાય મરી નાખું. મેલી ખેંચી મરી જાય ને ગાય, તો આપણે ધ્યાન આપવું પડશે. એ દિવસ તમને બતાવતા હતા આપણે તબેલો, ને એ દિવસે તમને કીધું હતું ને કે આપણે અમારી ગાયને એક ભેંસ વિવાવાની છે. તમારી ગાય વિવાઈ ગઈ છે અને એની ડિલિવરી થઈ ગઈ છે. અને એના આપણે રેલ્લો આવ્યો છે. આમ તો રેલી આવી હોત તો સારું હતું, કે બીજું કાંઈ નહીં, રેલીને મોટી કરો તો આપણે આવી બીજી ગાય ઊભી થઈ જાય. પણ હવે રેલ્લો આવ્યો છે. હવે રેલ્લાનું તો કંઈ નહીં. હવે પહેલાંના જમાનામાં આપણે રેલ્લાને વાપરતા, આપણે બળદગાડા તરીકે, પછી આપણે ખેડવા માટે, હર કાઢવા માટે, એટલા માટે. પણ અત્યારે તો કોઈ વાપરતું નથી. અત્યારે તો નાના ટ્રેક્ટર બી આવી ગયા, મોટા બી આવી ગયા. ના બને મમ્મી. આમ તો ભેંસ વિવાણી હોત ને તો તમને બળી બતાવત આપણે વિવાહ એટલે. પણ ભેંસ નથી વિવાણી. મમ્મીને ટ્રાય કરે છે પણ ના થયું. અને જુઓ ગાયનું મનમાં કે એના વાછરડાને આપણે મારી રહ્યા છીએ.
એ બાજુ જોવો છો જુઓ. હવે અમે છાપડા ખરા ને મમ્મીને 2 જણા બેસી રહ્યા છીએ એને સાગરધન ખાવા નાખી અને મેલી પડવાનું નોમ જ નહીં લેતી, કારણ કે જ્યાં સુધી આપણે મેલી ના પડે ને ત્યાં સુધી હવે છાપડા આપણે એની હોર રાખીને બેસવું પડે. નકર શું કે આ જે કૂતરા ખરા ને એ થોડા માંસાહારી હોય અને એમને ખબર ના પડે અને ખોટી આપણે મેલી ખેંચી એને ખાઈ જાય ને તો આપણી જે ગાય ખરી ને એ મરી જાય. એટલા માટે હવે જુઓ છાપડાનું ત્યાં તો વાંખેલું છે તો બી કૂતરા ખરા ને ત્યાં થોડી જગ્યા હોય ને તો અંદર જતા રહી એવું છે. તો હવે આપણે એની હોર રાખીને અહીંયા બેસી રહેવું પડશે. પેલો જે કૂતરું આવે છે ને રામલો, એ બધા આપણે એમને ગલતી ના માનીએ કે, કારણ કે એમને ખબર ના પડે અને ખાઈ ગઈ ખેંચીને. આપણે ખેંચીને બી વયે તો કશાર પડે. ઓ અને જાતે બી વણી હોય તો શું થાય? મેલી રહી જાય તો ફરીથી બી વાય જ ના એવું હોય. મમ્મીએ કીધું એ પ્રમાણે આપણે મેલી અંદર રહી જાય ને તો ફરીથી આપણી ગાય ખરીને વિવાય ના. પછી કાટું કામ છે, આપણે ખાસું બધું ડૉક્ટર બી લાવવા પડે, દવાઓ કરે તો બી મેર પડે ના પડે એવું છે. એટલે કશું નહીં, આપણે જાતે વિવાણી છે એટલે એનું તો કોઈ ટેન્શન નહીં. પણ અહીંયા આપણે બીજું કોઈ નહીં, આપણે રાતે બી અહીંયા ઊંઘવું પડશે મમ્મી એમને અને હોર રાખવી પડશે એના કૂતરોથી તો વધારે જ. કારણ કે ગાયના બાજુમાં આપણો રેલ્લો રહેશે ને તો ગાય કશું થવા ના દે, કારણ કે એની માં છે એની રક્ષા કરે. પણ જો થોડો બિચારો આગું થઈ જાય અને પછી તો આપણે ગાય તો બાંધેલી હોય હોકોડ તો કાટું કામ છે, કૂતરા ખાઈ જાય. કારણ કે કૂતરાને બી ખબર ના પડે, કારણ કે એ માંસાહારી રહે, એમને તો લાગે કે આપણે ખાવાનું છે એમ કરીને ખાઈ જાય. તો કશો હતો નહીં, મમ્મીને આ 2-3 દિવસ અહીંયા ઊંઘશે એટલે ચાલશે. જુઓ આ રીતે. તો જુઓ કોઈ બી વાછરડું હોય કે ભેંસ વિવાણી હોય કે ગાય વિવાણી હોય ને તો એને ચોખ્ખું કરતું હોય ને તો એની માં જ કરે. અને જુઓ આપણે આમ જોવો છે, કારણ કે તારનું તો ખાતું હતું પણ હવે ખાતી નહીં. એને ચાટીને સાફ કરી દે. અરે નહીં લઈ જતા તારા બચ્ચાને. અરે તને ખાતી હતી એટલે નથી બોલતી. જુઓ આ રીતે. અને જો મમ્મીએ પાણી પીવા મૂક્યું છે, કારણ કે જેટલું પાણી વધારે પાઈએ ને વિવાયા પાછું તો મેલી જલ્દી પડી જાય એટલા માટે. અને મેલી પડી જાય તો આપણી ગાય સુરક્ષિત થઈ જાય. જુઓ ને અમારા ફેમિલી મેમ્બરમાં એટલે કે અમારા ત્યાં નવું મેમ્બર આવી ગયું છે, એટલે અમારા ગાયને નવું બેબી વાછરડું આવ્યું છે, રેલ્લો આવે છે. તો ચલો આજનો બ્લોગ અહીંયા ખતમ કરીએ છીએ. અને અમારો નાનો ટચુકડો ગાયનો રેલ્લો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેતા જજો, અને એનું શું નામ રાખવું એ બી તમે કોમેન્ટમાં કહેતા જજો. અને આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો બરાબર. તો ચલો બધાની બાબા ટાટા, અને કાલે મળશું આવા જ ગામડાના કંઈક નવા બ્લોગ સાથે અને નવા ટોપિક, નવા એડવેન્ચર સાથે. તો ચલો બધાની બાબા ટાટા, આવજો, બાય બાય.